હાય ફ્રેન્ડ્સ, ઉનાળાની સિઝન એટલે અથાણાની સિઝન. તો આજે આપણે કેરીમાંથી ઝટપટ બની જાય અને તેલ વગરનું એક એવું અથાણું જોઈએ. તો ચાલો માણીએ મેથંબો. મેથંબો બનાવવા માટે અહીંયા મેં મોટી 2 કેરી લીધી છે. આ કેરીને આપણે સ્વચ્છ પાણીમાં 10 થી 15 મિનિટ જેવી પલાળી રાખવી અને તેને સરખી ધોઈ લેવી. આ કેરીને ધોયા પછી તેને એક કપડાં વડે કોરી કરી લેવાની છે અને આ કેરી કોરી થઈ જાય પછી તેની છાલ ઉતારવાની છે. આ કેરીની છાલ ઉતારતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે છાલ ઉતારતી વખતે તેનો ગ્રીન પાર્ટ સહેજ પણ ન રહે. આ રીતે આપણે તેની બધી છાલ ઉતાર્યા પછી હવે તેના થોડા મોટા ટુકડા કરવાના છે અને ટુકડા કરતી વખતે એક વસ્તુનું ધ્યાન રાખવું તો કે તેમાં ગોટલીનો પાર્ટ સહેજ પણ ના આવે. જો વચ્ચે ગોટલીનો પાર્ટ આવી જાય તો તેને આપણે દૂર કરી નાખવો. આ મેથંબો બનાવવા માટે તમે રાજાપુરી કેરી લેશો તો વધારે સરસ બનશે. કેરી થોડી ખાટી હશે તો તેમાં આપણને ખાંડ વધારે જોઈશે, એટલે રાજાપુરી કેરી દળદાર હોય છે તેથી તેનો મેથંબો સરસ બને છે. હવે આપણે આ કેરીના ટુકડા કરી લીધા છે. ટુકડા થઈ જાય ત્યારબાદ તેમાં થોડુંક મીઠું નાખી દેવું અને આ મીઠું નાખી અને તેને બરાબર હલાવી અને તેને એક વાટકામાં કાઢી ઢાંકી 10 થી 15 મિનિટ આપણે સાઈડ ઉપર રહેવા દેવી. હવે આપણે એક પેનમાં 3 થી 4 ચમચી તેલ નાખી અને તે તેલ ગરમ થાય એટલે તેમાં જીરાનો વઘાર કરવો. આ મેથંબામાં આપણે ફક્ત જીરાનો જ વઘાર કરીએ છીએ અને જીરું તતડે એટલે તેમાં આપણે ચપટી હળદર નાખવી. હવે એ હળદર નાખ્યા પછી આપણે જે મીઠું નાખીને કેરી રાખેલી છે એ મીઠાના પાણી સાથે કેરીને વઘાર કરી દેવો. આપણે આમાં ખાંડની ચાસણી કરવાની છે, એટલે જે કેરીમાં મીઠાનું પાણી છૂટ્યું હોય તે કાઢી નથી નાખવાનું, પણ એ પાણી સાથે આપણે કેરીનો વઘાર કરવાનો છે. હવે આપણે આ કેરી થોડીક વાર બફાવા દેવી અને કેરી બફાઈ જાય પછી જ તેમાં ખાંડ નાખવી. અહીંયા મેં 200 ગ્રામ જેટલી ખાંડ લીધી છે અને એ ખાંડની ચાસણી થાય એટલે તેમાં આપણે 4 થી 5 ટીપા જેટલું જ પાણી નાખવું અને હવે ધીરા તાપે આ ખાંડ ઓગળે ત્યાં સુધી તેની ચાસણી કરવી. આ ચાસણી આપણે 1 તારી કે 2 તારી નથી કરવી, પણ ફક્ત ગુલાબજાંબુની જે રીતે ચાસણી કરીએ છીએ તે જ રીતે કરવાની છે. તમે જોઈ શકો છો કે હજી આપણી આ ચાસણીમાં થોડી ખાંડ દેખાય છે, એટલે આપણે તેને હવે ધીરા તાપે થવા દેવાની છે. આ અથાણું બનાવતી વખતે ખાસ ધ્યાન રાખવું કે તેમાં થોડી પણ ખાંડ રહેવી ન જોઈએ. હવે ઓલમોસ્ટ આપણી ચાસણી તૈયાર છે. આપણે તેને 1 તારી કે 2 તારી ચાસણી કરવાની નથી, પણ ખાંડ ઓગળી જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવું. હવે આ ખાંડ ઓગળી જાય એટલે આપણે તેને ગેસ બંધ કરી અને ખૂબ જ ઠંડી થવા દેવાની છે અને આ સાવ ઠંડી થઈ જાય ત્યારબાદ આપણે તેમાં અથાણાનો મસાલો એડ કરશું. આ અથાણાનો મસાલો આપણે આટલી 2 મોટી કેરીમાં 1 વાટકી જેટલો એડ કર્યો છે. હવે આ અથાણાનો મસાલો નાખ્યા બાદ તેને સરખી રીતે હલાવી અને સાવ ઠંડુ થાય ત્યારબાદ આપણે તેને એક જારમાં ભરી લેવું. તો તૈયાર છે કેરીમાંથી બનતું અથાણું મેથંબો. આ અથાણાને તમે બરણીમાં ભરીને સ્ટોર પણ કરી શકો છો. જો તમે આ અથાણું ક્યારેય ન બનાવ્યું હોય તો મારો વિડીયો જોઈને જરૂરથી ટ્રાય કરજો અને જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો. થેન્ક્સ ફ્રેન્ડ્સ.